Hello students, in this third part of Unforgettable Walt Disney video, we will discuss the remaining portion of reading and then we will also discuss a short note. So let's begin from where we had left under. तो આપણે જોયું કે ભાઈ એનો કોઈ પણ પ્રોજેક્ટ હોય એમાં વર્લ્ડ કનેક્ટેડ ઓલ પર્સન્સ ફ્રોમ ડિઝનીલેન્ડ અને એનું જે ડિઝનીલેન્ડ ડ્રીમ છે તો કે he didn't share with others કારણ કે he was afraid કે ભાઈ he would be a butt of laugh એટલે કે લોકો એની હાંસી ઉડાડશે પણ ફાઇનલી વોલ્ટે એનું ડિઝનીલેન્ડ છે લોન્ચ કર્યું. હવે એક વ્યક્તિ તરીકે કેવો હતો એની આપણે ડિસ્કશન કરી. નાઉ આફ્ટર સક્સેસ હાઉ હી રિમેઇન્ડ, સક્સેસ છે સફળતા મળી પછી એનું વર્તન બીજા લોકો સાથે કેવું હતું ધેટ વી વિલ ડિસ્કસ. તો સી ધેર પેજ નંબર 13 અને જે સેકન્ડ કોલમ છે એમાં ફર્સ્ટ પેરેગ્રાફ છે. So, the overwhelming success of Walt's crazy idea triggered a dramatic about face in the Disney fortune. And તમારે બે વર્ડ્સ નીચે અનલાઈન કરવાનું છે. Overwhelming અનલાઈન કરો. Excessive, great or large, ખૂબ જ વધુ પડતું, અતિશય વધુ પડતું. અને બીજું કહી શકીએ તો કે અનએક્સપેક્ટેડ, અનપેક્ષિત. હવે સક્સેસ કેવી હતી ભાઈ ડિઝની કાર્ટૂનની પેલા મિકી કાર્ટૂનની તો કે ઓવરવેલ્મિંગ હતી. ઓફ વોલ્ટ્સ ક્રેઝી આઈડિયા ટ્રિગર્ડ અ ડ્રામેટિક અબાઉટ ફેસ. ટ્રિગર મીન્સ એને ગતિ આપે છે. અબાઉટ ટર્ન, અબાઉટ ફેસ ધેટ મીન્સ ચેન્જ, ટર્ન ઇન ધ ડિઝની ફોર્ચ્યુન. હવે આ અનએક્સપેક્ટેડ સક્સેસ એને મળી ગઈ એટલે એક આખું અનએક્સપેક્ટેડ પરિવર્તન આવી જાય છે, ચેન્જ આવી જાય છે. યેટ સક્સેસ નેવર ચેન્જડ વોલ્ટ. અંડરલાઈન કરો. સક્સેસ નેવર ચેન્જડ વોલ્ટ. સફળતાથી વોલ્ટ છે ક્યારેય ચેન્જ થયો નહીં. He remained the simplest of men અને એઝ યુઝ્યુઅલ હંમેશા માટે કેવો રહ્યો તો કે સિમ્પલ મેન, સાદો સરળ માણસ જ રહ્યો. He hated parties. He did not like parties. And his idea of night out was a burger and chili at some little restaurant. અને નાઇટ આઉટ એટલે કે રાતે બહારે જવાનો એનો આઈડિયા શું હતો તો કે ભાઈ એક બર્ગર ખાવું વિથ ચીલીઝ અને થોડાક મરચાં ખાવા એની સાથે. આ એનો નાઇટ આઉટનો આઈડિયા હતો. He is only extravagance. એક્સ્ટ્રાવેગન્સ નીચે અનલાઈન કરશું. ફિઝુલ ખર્ચી, એક્સ્ટ્રા ઓર યુઝલેસ એક્સપેન્સ કેવો હોય તો કહી શકાય એને સિમિલરલી. વોઝ અ મિનિએચર ધેટ મીન્સ સેમ્પલ અથવા તો સ્મોલ મેડ ઓફ ટોય railroad that ran around the grounds of his home. હવે એનું જે એક્સ્ટ્રાવેગન્સ હતું, જે ફિઝુલ ખર્ચી માત્ર એક જ હતી અને કઈ હતું તો કે ઇટ વોઝ મિનિએચર રેલરોડ. નાનું એવું સેમ્પલ એને રમકડાની ટ્રેન બનાવી હતી અને એ ક્યાં મૂવ કર્યા કરતી તો કે ઇન ધ કમ્પાઉન્ડ ઓફ હિઝ હોમ. વોટ ડુ યુ ડુ વિથ ઓલ યોર મની, કે આ જેટલા પૈસા કમાય છે એની સાથે તું શું કરે છે. અ ફ્રેન્ડ વન આસ્ક્ડ હિમ, એના એક મિત્રે પૂછ્યું કે આટલા પૈસાનું કરે છે શું તું. પોઇન્ટિંગ એટ ધ સ્ટુડિયો એટલે સ્ટ્રેટ હવે વોલ્ટ છે પોઈન્ટ કરે છે ટુ ધ સ્ટુડિયો અને કહે છે આઈ ફર્ટિલાઇઝ મીન્સ મેક સોઇલ, ફળદ્રુપ બનાવું, ખેડું છું. ધેટ ફિલ્ડ વિથ ખેતી, કે પેલું જે ડિઝનીલેન્ડનું ખેતર દેખાય ને એને હું આનાથી ફળદ્રુપ કરું છું. એન્ડ ઇટ ઇઝ ટ્રુ ધેટ વોલ્ટ plowed money back into the company almost as fast as it came in. અને વાત સાચી હતી કે જેટલા ઝડપથી વોલ્ટ પાસે પૈસા આવતા એટલી જ ઝડપથી ક્યાં ઇન્વેસ્ટ કરી નાખતો તો કે ડિઝનીલેન્ડ નામની જે ફિલ્ડ છે એમાં. બીઈંગ સોલ્વન્ટ નીચે અનલાઈન કરશું. બીકમ ફાઇનાન્શિયલ સ્ટ્રોંગ એટલે કે નાદારમાંથી સમર્થ થવું, નાણાકીય રીતે સમર્થ થવું.
capable થવું for the first time since he started in business gave Walt a chance to develop other ideas. Now, as soon as he became solvent, થોડો capable થયો, financially able થયો, એટલે એને જે બીજા આઈડિયાઝ છે એને પણ ડેવલપ કર્યા. હવે આ જે આઈડિયાઝ છે એમાં શેનો સમાવેશ થતો હતો તો કે ધીસ ઇન્ક્લુડેડ ધ ડેવલપમેન્ટ ઓફ મિનરલ કાઇન્ડ. હવે મિનરલ કાઇન્ડ શું છે તો કે ઇટ ઇઝ ઓલ્સો વન ટાઈપ ઓફ ક્રિએશન લાઈક ડિઝની સ્ટુડિયો. અને એ શું છે મિનરલ કાઇન્ડ તો કે એન અલ્પાઇન લાઈક વેલી હાઈ ઇન ધ સિયેરા માઉન્ટેન્સ. સિયેરા માઉન્ટેન્સમાં અલ્પાઇન વૃક્ષોથી જે છવાયેલી વેલી છે એને મિનરલ કાઇન્ડ પણ કહેવાય છે. કેલિફોર્નિયા સેકન્ડ એનું કયું છે એક્ટ તો કે કેલિફોર્નિયા ઇન્સ્ટિટ્યૂટ ઓફ આર્ટ ફોર વિચ હી ડોનેટેડ ધ લેન્ડ એન્ડ સેવરલ મિલિયન ડોલર્સ. પછી એને કેલિફોર્નિયા આર્ટ ઇન્સ્ટિટ્યૂટ એસ્ટાબ્લિશ કરી અને એના માટે એને લેન્ડ એટલે કે જમીન પણ આપી એન્ડ ઓલ્સો ડોનેટેડ ડોલર્સ. એન્ડ મોસ્ટ એમ્બિશિયસ અને સૌથી વધારે એમ્બિશિયસ મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ કયો હતો ઓફ ઓલ $100 million ડિઝની વર્લ્ડ એન્ડ સિટી ઓફ ટુમોરો ઇન ફ્લોરિડા. ફ્લોરિડામાં એનો જે મોસ્ટ એમ્બિશિયસ પ્રોજેક્ટ હતો એ કયો હતો તો કે ડિઝની વર્લ્ડ અને સિટી ઓફ ટુમોરો. અને એઝ યુ નો પ્રેઝન્ટલી હિઝ પ્રોજેક્ટ હેઝ બીન એલાબોરેટેડ વર્લ્ડ વાઇડ. આખી દુનિયામાં તમને ડિઝની વર્લ્ડ જોવા મળે છે. ટ્રેજિકલી હવે અનફોર્ચ્યુનેટલી નેક્સ્ટ પેરેગ્રાફમાં શું કહે છે ઇન ધ midst of all these activities Walt was stricken with, underline કરો, stricken with attack, this fatal illness. એને એક fatal means causing death, જીવલેણ કહી શકાય ને એવી બીમારીનો એ ભોગ બન્યો. અને what was that fatal illness? It is not cleared here, but he suffered from lung cancer. તો આ જે ફેટલ ઇલનેસ છે એનાથી એને એટેક થયો. આઈ હર્ડ હિમ રિફર ટુ ધીસ ક્રુઅલ બ્લો. અને આને કેવું માને છે તો કે ક્રુઅલ બ્લો માને છે, એક કહે ને વિધિની વક્રતા માને છે. ઓનલી વન્સ વોટ એવર ઇટ ઇઝ આઈ હેવ ગોટ. અને માત્ર એક જ વખતે એને આ વાત કરી હતી કે ભાઈ મને જે કાંઈ પણ થયું છે, આખું સેન્ટેન્સ અંડરલાઈન કરી લેજો, થોડુંક ટ્રિકી છે. વોટ એવર ઇટ ઇઝ આઈ હેવ ગોટ હી ટોલ્ડ મી ડોન્ટ ગેટ ઇટ. કે જે કાંઈ મને થયું છે, વોટ આઈ એમ સફરિંગ ફ્રોમ, આઈ પ્રે ઓલમાઇટી કે ભાઈ અધર્સ શુડ નોટ સફર ફ્રોમ સચ ફેટલ ઇલનેસ. એટલે કે હું જેનાથી પીડાઉં છું એનાથી બીજા કોઈ પીડાય નહીં. I visited him in the hospital the night before he died. So before the night of his death, કે હું એને હોસ્પિટલમાં મળવા ગયો. Although desperately ill, severely ill હતો છતાં પણ he was as full of plans for the future as he had been all his life. And even at the time of his death, Walt છે તો કે he was full of his ideas as he had been throughout his life. આખા જીવન દરમિયાન he was full of creative ideas. અને even at the time of his death he was full of ideas. Last paragraph છે Walt used to say, habitual past underline કરો, used to આપણે 11th માં ડિસ્કશન કરી જ છે used to અને to be used to. તો used to say that Disneyland would never be finished and it never will. કે ડિઝનીલેન્ડ ક્યારેય પૂરું થવું જોઈએ જ નહીં અને થશે પણ નહીં. I like to think too that Walt Disney's influence will never be finished. અને રોય પોતે કહે છે કે I too feel કે એની જે ઇન્ફ્લુઅન્સ છે, ઇફેક્ટ છે, it will never come to an end. That and how his effect, how his influence would never be finished, to get that through his creations. અને એના જે ક્રિએશન્સ છે એના દ્વારા એની ઇફેક્ટ પૂરી નહીં થાય. ફ્યુચર જનરેશન્સ વિલ કન્ટિન્યુ ટુ સેલિબ્રેટ. અને આવનારી પેઢી છે એ ચાલુ રાખશે શું તો કે સેલિબ્રેટ કરવાનું, ઉજવણી કરવાનું
what he once described as that precious, that means valuable, ageless, જેને કોઈ ઉંમર લાગુ નથી પડતી એવી, સમથિંગ ઇન એવરી હ્યુમન બીઈંગ, અને કંઈક એવું છે દરેક માણસમાં, દરેક as a human being, sometimes we live life of a child. તો આજે વોલ્ટ છે એ પણ એવું જ જીવન જીવતો હતો. which makes us play with the children's toys. અને આ જે એક ચાઇલ્ડ ઇન્સ્ટિંક્ટ છે એ ક્યારેક ક્યારેક આપણને શું કરે છે તો કે બાળકના રમકડાથી પણ રમતા કરી દે છે, એન્ડ laugh at silly things, અને આપણને હસાવે છે, silly, સાવ કહીને stupid things, અમુક જે ફની ઇન્સિડન્ટ્સ હોય છે એના તરફ પણ આપણે હસતા હોઈએ છીએ, એન્ડ સિંગ ઇન ધ બાથટબ એન્ડ ડ્રીમ, અને બાથટબમાં પડ્યા પડ્યા આપણે સિંગ એટલે કે ગીતો પણ ગાઈએ છીએ અને ડ્રીમ અને સપનાઓ પણ જોતા હોઈએ છીએ. મેની ટાઈમ્સ વેન વી આર એટ લેઝર, ત્યારે આપણે એવા એવા સપના જોતા હોઈએ છીએ which have no concern with reality at all. So students, this was the reading part of your Unforgettable Walt Disney. Still you have any doubt, you can ask me on my personal number through WhatsApp, and also post your comment in the comment box. Now we will discuss the short note of the unit. અને short note કયા સેક્શનમાં પૂછાય છે, all of you are very well. હવે શોર્ટ નોટ 1 થી 2 પૂછાઈ શકે છે. આમાંથી એક વોલ્ટ ક્રિએટિવ મેન અને બીજું ડિઝનીલેન્ડ વોલ્ટ ક્રિએશન. તો આપણે વોલ્ટ ક્રિએટિવ મેન છે એની ડિસ્કશન કરશું, એમાં જ ડિઝનીલેન્ડ પણ ઇન્વોલ્વ થઈ જશે. તો તમને પોઈન્ટ્સ આપી દેવામાં જ આવે છે એક્ઝામમાં, અને અહીંયા પણ હું તમને ફોર યોર નોલેજ આઈ એમ ગિવિંગ યુ સમ પોઈન્ટ્સ, અને આઈ પર્સનલી એડવાઇઝ યુ to write your short note using the points, using the clues. એનાથી તમે તમારી રીતના ક્રિએટિવલી પણ લખી શકશો. હું તમને અહીંયા સિમ્પલ શોર્ટ નોટ તો આપી રહ્યો છું. તો વોલ્ટ અ ક્રિએટિવ મેન. હવે પોઈન્ટ વાઇઝ છે, તમે ટ્રાય કરજો કેવી રીતના આખી શોર્ટ નોટ લખાયેલી છે. Walt Disney was a cartoonist. This is a known fact. He was a cartoonist. He was very much creative since his childhood, and in bachpanthi he was very much creative. He studied cartooning in Chicago and started a little animated company in Kansas City which flopped. તો આ સ્ટોરી જે છે એનું આપણે રિવિઝન કરી રહ્યા છીએ ઇન શોર્ટ ફોર્મ કે ભાઈ he studied cartooning in Chicago, પણ શિકાગોથી કન્સાસ સિટીમાં એને એક લિટલ એનિમેટેડ કંપની સ્ટાર્ટ કરી which did not succeed. As a result શું થયું તો કે then he decided to try his luck in Hollywood, અને એને ટ્રાય પોતાના નસીબ ક્યાં અજમાવવાની ટ્રાય કરી તો કે હોલિવૂડ. અને as you are very well aware about Hollywood, what is Hollywood? He borrowed $500 from his uncle and started his first series, and which was his first series, Alice in Cartoonland. This series too didn't succeed. હવે આ પણ છે એટલી બધી સક્સેસ થઈ નહીં. So he launched, એટલે એની નેક્સ્ટ સિરીઝ એને લોન્ચ કરી, અને what was that? Okay, Oswald the Rabbit. This series was better than his earlier creations. હવે આ જે સિરીઝ છે એનું પરફોર્મન્સ છે એની જે અર્લિયર સિરીઝ હતી એનિમેટેડ કાર્ટૂન કંપની અને એલાઇસ ઇન કાર્ટૂનલેન્ડ એનાથી સારું પરફોર્મ કર્યો. So he launched Oswald the Rabbit. This series was better than his earlier creations, but the distributor of Oswald the Rabbit cheated on him, અથવા તો cheated with him. હવે જે ઓસ્વાલ્ડ સિરીઝ છે એના જે ડિસ્ટ્રીબ્યુટર છે એની સાથે ચીટિંગ કર્યું. As a result, so Walt created his most popular series, Mickey Mouse. અને પછી ભાઈએ મિકી માઉસ ક્રિએટ કર્યું, અને મિકી માઉસ છે એને વોલ્ટની લાઈફમાં આખું એક ચેન્જ લાવી દીધું. As a success of Mickey
Walt started Disneyland in July 1955 અને જે મિકી માઉસ છે it was so successful that it allowed Walt to establish Disneyland. હવે ડિઝનીલેન્ડ છે તો કે જુઓ એની શું સ્પેશિયાલિટી હતી મિકીની તો કે $250 million people saw a Disney movie. $250 million બરાબર લગભગ 25 કરોડ જેવા લોકોએ ડિઝની મૂવી જોયું. 100 million watched Disney TV show. 100 million લોકોએ ડિઝની ટીવી શો જોયો. નિયરલી a billion 1 કરોડ લોકોએ 1 અબજ લોકોએ read Disney book or magazine and almost 10 million visited Disneyland. So this is the speciality of Disneyland. After such a great success, Walt always lived simply. હવે આટલી સફળતા મળી છતાં પણ વોલ્ટ છે તો કે he lived a simple life. But unfortunately, in the middle of his shining career, હવે એક sparkling shining career છે એની વચ્ચે Walt was stricken with a fatal illness, fatal disease. પણ આવા એક કહે ને કે at the height of his career, he became victim of lungs cancer and died. So this was the brief explanation of short note. Thus, Walt was a creative man. And the tagline તમે લખી શકો છો કે આવી રીતે Walt છે, he was a creative man. So here our entire chapter comes to an end. I advise you to revise this chapter twice or thrice so that you will not feel any difficulty at